संकेत हमको कर रहे हैं। कल कांग्रेस के विधायक दल की मीटिंग होगी, उसमें हमारी जो पर्यवेक्षक दिल्ली से आए हैं वेणुगोपाल जी और हमारे महासचिव अविनाश पांडे जी और हम सब लोग वहाँ मौजूद रहेंगे। ये कल हमारी विधायक दल की मीटिंग होगी। इन द कांग्रेस ऑफिस ऑल द सपोर्टर्स आर एक्चुअली शाउटिंग एंड चीयरिंग फॉर योर नेम, इज दैट रिप्रेजेंटेटिव ऑफ द नेक्स्ट स्टेप? यू सी व्हाट इज मोस्ट इम्पोर्टेंट फॉर अस इज टू बी एबल टू फॉर्म अ गवर्नमेंट एंड नॉट जस्ट फॉर्म ए कांग्रेस गवर्नमेंट, फॉर्म अ पीपल्स गवर्नमेंट। People have suffered for the last 5 years, and despite all the pressures and the luring and the resources spent by the BJP, the people have spoken. It is a mandate against the BJP. Please don't forget, BJP got 165 out of 200 last time, and this time they're losing close to 100 seats. If this is not a defeat and a moral victory for the people and for the Congress, then I don't know what is. The Congress was started at 21 seats last time, and today we are clearly crossing the halfway mark. So it's a victory of the people, it's a victory of the Congress workers, it's a victory of the people of Rajasthan. इसलिए मुझे लगता है कि भारतीय जनता पार्टी को अब ये समझ आना चाहिए कि न सिर्फ राजस्थान में लेकिन तमाम राज्यों में उसके खिलाफ भारी मतदान लोगों ने किया है। तमाम जो भाजपा की नीतियां रही, चाहे वो नोटबंदी है, चाहे GST है, चाहे राजस्थान मध्य प्रदेश में किसानों पर अत्याचार हुए, महिलाओं को उत्पीड़न हुआ, दलित आदिवासी अक्रॉस द बोर्ड, और जो ट्रेंड्स हमें मिल रहे हैं राजस्थान में, वो कोई एक भौगोलिक क्षेत्र या एक समाज की या एक इलाके के नहीं है। अक्रॉस द बोर्ड लोगों ने सिरे से भाजपा को नकारा है, और हमारे लिए ये एक संतोष की बात है कि तमाम कोशिशों के बावजूद, लोगों की आवाज को दबाने कुचलने के बावजूद जो उन्होंने अटेम्प्ट्स किए थे, कांग्रेस के वर्कर्स ने, कांग्रेस के नेताओं ने पब्लिक की बात को आगे रखा है, और आज जो परिणाम आएंगे अंत में वो कांग्रेस के पक्ष में रहेंगे और एक क्लियर मेजोरिटी की गवर्नमेंट कांग्रेस पार्टी बनाएगी राजस्थान में। आप क्या डिसअपॉइंटेड है कि कितने नंबर्स अभी कांग्रेस तक आ पाए हैं? अभी फाइनल आंकड़ा आया नहीं है, देयर इज अ लॉट ऑफ काउंटिंग टू बी डन, बट from 21 MLAs 5 years ago, today the Congress party is clearly crossing the halfway mark and beyond. I think it is a significant victory for the Congress party, and don't forget the loss of the Bharatiya Janata party. 165 aaye the 5 saal pehle, aaj 100 seats kam ho rahi hain, 25 ke 25 vidhayak raj sansad bhajpa ke jeete the lok sabha chunavon mein, humne dono by election jeete hain, aur across the board hai ये जो अर्बन सेंटर्स को अपना स्ट्रांग होल्ड मानते थे, मुख्यमंत्री का क्षेत्र हाड़ौती को अपना स्ट्रांग होल्ड मानते थे, तमाम जगहों पर कांग्रेस लीड में है। आप इंतजार करिए, जब अंतिम परिणाम आएंगे मुझे लगता है कि वो संकोच या कोई संशय की स्थिति पैदा नहीं होगी, स्पष्ट बहुमत आएगा। बहरहाल जो भी लोग भाजपा के विरोध में है राष्ट्रीय स्तर पर और राज्य स्तर पर, उन सब लोगों के हम संपर्क में हैं, और सब लोग चाहते हैं कि यहाँ पर कांग्रेस की सरकार का गठन हो, उन सब से हमने बात भी करी है, समाज टच हो। इट इज नॉट जस्ट इंडिपेंडेंट्स, इट इज स्मॉलर पार्टीज लाइक द CPM, द BSP, मिस्टर हनुमान बेलवाल्स पार्टी, गंजाम तिवारी जी पार्टी, and some independent who were rebels from the Congress and the BJP. So the picture is not yet clear. But like I said, anyone who has fought against the ideology of the BJP in these elections, anyone who wants to form a secular, hard-working people's government, those people will certainly come forward and support the Congress party. I am in touch with most of these people who are in winning positions. But like I said, our first objective is to get a clear mandate for the Congress party, which I am sure we'll get once the counting is completed next 1 hour. Have you spoken to Rahul Gandhi as yet? We are all in touch with each other. We're keeping a close watch on the activity. સત્તાની આ સેમિફાઇનલ પર નજર કરી રહ્યા છે નિર્માણ ન્યૂઝના માધ્યમથી, હું છું આપની સાથે નતાશા. દર્શક મિત્રો, પળે પળમાં આંકડાઓ બદલાઈ રહ્યા છે, સમીકરણો નવા નવા બંધાઈ રહ્યા છે, અને સાથે જ આપણી ચર્ચાઓમાં જે મહાનુભવો છે તેમની ઉપસ્થિતિ પણ ઘણું બધું કહી જાય છે. જો કે આ સમીક્ષાનો તાગ જ્યારે મેળવી રહ્યા છે, આજે 5 રાજ્યોના મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદની જે મતગણતરી છે તે થઈ રહી છે, અને આ મતગણતરીને જોતા ચોક્કસ કઈ પાર્ટી સુકાન સાચવશે તેના પર સૌ કોઈની નજર છે. જો કે જે રુઝાન
સામે આવી રહ્યા છે તેના પર જે નજર કરવામાં આવે તો રાજસ્થાન, છત્તીસગઢ અને મધ્યપ્રદેશમાં ખાસ કરીને કોંગ્રેસની સરકાર બને તેવા સમીકરણો બંધાઈ રહ્યા છે. પરંતુ તેને જોતા જ્યારે હાલમાં જે સચિન પાયલટનું નિવેદન જાણવામાં આવ્યું તેની ઉપરની ગંભીર અને ગહન ચર્ચામાં જોડાઈશું અને આગળ વધતા વાત કરીશું. પરંતુ તે પહેલાં આપને જણાવી દેવામાં આવે આજે આપણી સાથે આ સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ભૂષણ ભટ્ટ, જેઓ ભાજપના ધારાસભ્ય છે, સાથે જ છે મયંક વ્યાસ, જેઓ રાજકીય વિશ્લેષક છે. આપ બંને મહાનુભવોનું હું સ્વાગત કરું છું નિર્માણ ન્યૂઝના કાર્યક્રમ વિશેષમાં. દર્શક મિત્રો, સત્તાની આ સેમિફાઇનલ છે 2019 વિશે પણ જ્યારે આ સમગ્ર જે સમીકરણો બંધાઈ રહ્યા છે તેને જોતા આ એક મોટો નિશાન તાકી જાય તેવું પણ કહી શકાય. જોકે ભૂષણજી, મારો સવાલ આપને રહેશે કે અક્રોસ ધ બોર્ડ એટલે કે ખાસ જળમૂળથી બીજેપીને નકાર્યું છે જનતાએ તેવું નિવેદન સચિન પાયલટ દ્વારા હાલમાં જ કરવામાં આવ્યું, તેમની પત્રકાર પરિષદ યોજાઈ જેનામાં, તે વિશે પર શું કહેશો અને હાલની જે પરિસ્થિતિ છે તેને જોતા શું લાગી રહ્યું છે? ભૂષણજીનો સંપર્ક સાધવામાં આવી રહ્યો છે. હાલ તકનીકી ખરાબીને કારણે તેમનો અવાજ સંભળાઈ શક્યો નથી, પરંતુ મયંકજી ત્યાં સુધી મારો સવાલ આપને રહેશે. આજે રાજસ્થાન, છત્તીસગઢ અને ખાસ કરીને મધ્યપ્રદેશ આ ત્રણ રાજ્યો મહત્વના માનવામાં આવી રહ્યા છે. આ સુકાનને જોતા સૌપ્રથમ એક ઓવરઓલ સ્ટ્રક્ચરલ આપણે ક્રિએટ કરી શકીએ આ પાંચેય રાજ્યોનું. જોકે ક્યાંક તો કોંગ્રેસી કાર્યકર્તાઓમાં જશ્નનો માહોલ અત્યારથી જ અને સવારથી જ જ્યાં હુંકાર ભરવામાં આવ્યો હતો અને જે રીતે તેમને જે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો આજે કે જે રીતે કોંગ્રેસનો પંજો ફરી એકવાર સત્તામાં આવશે, જો કે આ પાંચેય રાજ્યોને ઓવરઓલ જો આપણે એક આઉટકમ દર્શાવીએ તો શું આવી શકે? ભારતીય જનતા પાર્ટીને માટે આ કપરો સમય છે એવું સ્પષ્ટ રીતે લાગે છે આ પરિણામો જોતા, કારણ કે આ બધા પરિણામો ભાજપની વિરુદ્ધના છે. કોંગ્રેસની તરફેણ જરૂર છે. કોંગ્રેસ 19 રાજ્યોમાં ભાજપનું શાસન છે આજે ભારતમાં, તો એમાં થી આ પાંચ રાજ્યોમાં જે પ્રકારનો ટ્રેન્ડ છે અને એમાં ત્રણ રાજ્યો જે મહત્ત્વના હિન્દી બેલ્ટના ત્રણ મહત્ત્વના રાજ્યો જે કહેવાય રાજસ્થાન, મધ્યપ્રદેશ અને છત્તીસગઢ, એ ત્રણેય ત્રણમાં ભાજપની સરકાર હતી. અને અત્યારે ભાજપ સત્તા જાળવી શકશે કે કેમ, કયા રાજ્યમાં જાળવી શકશે કે કેમ, એની અત્યારે ચર્ચા થઈ રહી છે. એનું અત્યારે પરિસ્થિતિ સર્જાઈ છે. મધ્યપ્રદેશમાં પણ જોઈએ તો 108 અને 113 જે રુઝાન છે એ રીતે કટોકટ જાય છે. રાજસ્થાનમાં તો કોંગ્રેસ 92 બેઠકોની સરસાઈ સાથે આગળ છે. એ રીતે સામે કોંગ્રેસ ને પણ વધારે બેઠક મળી રહી છે. ભાજપને 84 બેઠકોની સરસાઈ છે અને કોંગ્રેસને 92 બેઠકની સરસાઈ છે. એ રીતે જોઈએ તો ભાજપ માટે આ પીછેહટનો ચોક્કસ સમય છે. અત્યાર સુધીની સ્થિતિએ ભાજપને આ જે બિલકુલ મયંકજી ચોક્કસ આપનું નિવેદન જાણીશું, પરંતુ તે પૂર્વે જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે જે રીતે ભારતીય જનતા પાર્ટીના મોટાભાગના નેતાઓ ચુનાવ જે છે આજે ઇલેક્શનની પ્રક્રિયા છે તેઓ હારી રહ્યા છે તેવું નિવેદન સચિન પાયલટ દ્વારા કરવામાં આવી રહ્યું છે. જો કે એક આ મહત્વની બાબત કહી શકાય, ભૂષણજીનો સંપર્ક સાધવામાં આવી ચૂક્યો છે. ભૂષણજી, આપને મારો સવાલ હતો કે જે રીતે સચિન પાયલટનું નિવેદન સામે આવ્યું અને તેમના નિવેદન ઉપરની આપની પ્રતિક્રિયા જણાવશો, તદુપરાંત આજે જે મુજબના માહોલ છે આ પાંચેય રાજ્યોના પરિણામોને જોતા શું લાગી રહ્યું છે? સ્ટેટમેન્ટ મેં સાંભળ્યું, મને લાગે છે થોડું વહેલું ગણાશે. જ્યાં સુધી છેલ્લી મિનિટ સુધીના પરિણામ જાહેર ના થાય ત્યાં સુધી હાલના તબક્કે કે હાલના સંજોગોમાં સચિનજી કે કોંગ્રેસ પાર્ટી કંઈ કહેવું એ વ્યાજબી કહેવાશે નહીં. જનાદેશ જે રીતે કે રુઝાન જે રીતે જઈ રહ્યા છે કે આવી રહ્યા છે, એ જનાદેશ કે રુઝાન જોયા પછી મને લાગે છે કે છેલ્લી મિનિટ સુધી કોની સત્તા બની, કોની સરકાર બની એ અશક્ય દેખાઈ રહ્યું છે.
ગમે ત્યારે ગમે તે પરિસ્થિતિ બદલાઈ શકે એવી છે. થોડાક સમય માટે કોંગ્રેસ આગળ આવે છે, થોડાક સમય માટે ભાજપ આગળ આવે છે. આ જોતા છત્તીસગઢને બાદ કરતાં મધ્યપ્રદેશ કે રાજસ્થાનની અંદર એક આખી અલગ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પણ મેં કીધું ને કે કોંગ્રેસ આ રાજ્યોની સાથે સાથે તેલંગાણા કે મિઝોરમની ચર્ચા કરતો નથી. એ બંને એમને ગુમાવે છે. આજે રોજાના ઉન્માદમાં કે અતિશયોક્તિમાં કોંગ્રેસ પાર્ટી એ રાજસ્થાન છત્તીસગઢ ને મધ્યપ્રદેશની જ વાત કરે છે. પણ ભારતીય જનતા પાર્ટીએ જનાદેશ લે જે રીતનો આવી રહ્યો છે એ જોતા હું મને મારા આત્મવિશ્વાસ પ્રમાણે કે જે જોઈ રહ્યા છે એ પ્રમાણે છેલ્લી મિનિટ સુધી કે છેલ્લા સમય સુધી હાલના તબક્કે કહું કોંગ્રેસ પાર્ટી માટે અશક્ય છે. સરકાર છેલ્લે જ્યારે બને ત્યારે સચિનજી કે બાકીના લોકો આ સ્ટેટમેન્ટ કરે તો એ વ્યાજબી ગણાશે. એમ જ્યારે આ સ્ટેટમેન્ટ કરવામાં આવ્યું છે ત્યારે ચોક્કસ એક જીતનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો અને એક હુંકાર ભરવામાં આવ્યો. જો કે એક યુવા નેતા છે સચિન પાયલટ, જેઓ મુખ્યમંત્રી પદની દાવેદારી તરીકે પણ જોવામાં આવી રહ્યા છે. જો કે આ દાવેદાર મુખ્યમંત્રી પદ સુધી પહોંચશે કે કેમ તેના ઉપર તો હજી સાંજના 5 કલાક સુધીમાં આ ચિત્રણ સ્પષ્ટ થઈ શકે તેવું લાગી રહ્યું છે. ચોક્કસ મયંકજી, આપની પાસે આવીને પૂછું તો અત્યારની જે પરિસ્થિતિ છે મધ્યપ્રદેશ, ખાસ કરીને રાજસ્થાન અને છત્તીસગઢ, તદઉપરાંત જે રીતે ભૂષણભાઈ દ્વારા તેલંગાણા અને મિઝોરમને નકારી રહ્યા છે, કાં તો પછી તેના જે સુકાન છે, તેના જે આંકડાઓ છે તે તેટલા ગણતરીમાં નથી લેવામાં આવી રહ્યા, તો કેટલા ઇમ્પોર્ટન્ટ રાખી શકે છે આ બંને રાજ્યો અને સાથે જ આ ત્રણેય મહત્વના રાજ્યો પણ? તેલંગાણા એ બહુ મહત્વનું રાજ્ય છે અને એના મુખ્યમંત્રી ચંદ્રશેખર રાવ એ ખૂબ જ પ્રતિષ્ઠા અને ખૂબ જ લોકપ્રિયતા ધરાવે છે. આમ તો આ રાજ્યમાં ચૂંટણી આગામી મે મહિનામાં હતી, પણ એમણે પોતાને એટલો કોન્ફિડન્સ હતો એને કારણે વિધાનસભાનો એમણે વહેલો ભંગ કરી અને ચૂંટણી વહેલી લઈ આવ્યા છે. અને એમાં અત્યારે જે રીતે આપણે પરિણામ જોયા છે તો 87 સીટ્સ એ લોકોને મળી છે અને કોંગ્રેસ પ્લસ જે ગઠબંધન છે એને 21 બેઠકો મળી છે. હવે આમાં વાત મહત્વની એ છે કે તેલંગાણા રાજ્ય એ આંધ્રપ્રદેશમાંથી છૂટું પડેલું રાજ્ય છે અને એ વખતે જ્યારે છૂટું પડેલું એની પ્રક્રિયા થઈ અને તેલંગાણા રાજ્ય માટેની જે આખી લડત ચાલી એમાં અત્યારના આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી તેલુગુ દેશમ પાર્ટીના ચંદ્રબાબુ નાયડુ એ તેલંગાણા રાજ્યની વિરુદ્ધના હતા અને તેલંગાણા રાજ્યની વિરુદ્ધના જે વ્યક્તિ હતા એની સાથે કોંગ્રેસે એમનું ગઠબંધન કર્યું છે. એને કારણે તેલંગાણાની અંદર કોંગ્રેસ અને આ ગઠબંધનની સામે ખૂબ જ વિરોધ સર્જાયેલો છે અને એનો ફાયદો લઈને ચંદ્રશેખર રાવે વહેલી ચૂંટણી લાવીને પોતે અત્યારે ફ્રેશ મેન્ડેટ મેળવી લીધો છે અને પોતે 2/3 બહુમતી હાંસલ કરી લીધી છે. હવે એને આપણે આ જ પરિસ્થિતિને થોડીક આગળ જોઈએ તો થોડા દિવસ પહેલાં મતદાનના છેલ્લા દિવસે છેલ્લું જે મતદાન જે હતું 7મી તારીખે એ વખતે તેલંગાણાની અંદર તે વખતે એવી પણ વાત વહેતી થઈ હતી કે ચંદ્રબાબુ નાયડુ જો જરૂર પડશે તો મુખ્યમંત્રી પદ માટે પોતાનો ઉમેદવાર ઉતારશે. આ બાબતને કારણે કોંગ્રેસ અને ચંદ્રબાબુ નાયડુ વચ્ચે રિફ્લેક્ટ પણ હતું. આમ છતાં અત્યારે જે સ્થિતિ જોઈએ તો આ પરિણામ પછી 2019ની ચૂંટણી માટેના જે કંઈ સમીકરણો માંડવામાં આવી રહ્યા છે એ જોતાં કોંગ્રેસ અને તેલુગુ દેશમ બંને પાર્ટીઓ દ્વારા મહાગઠબંધનની રચના રાષ્ટ્રસ્તરે કરવામાં આવી રહી છે અને એને માટે જે કંઈ પ્રક્રિયા ચાલી રહી છે એમાં કોંગ્રેસનું માટે એક કમ્પલ્શન હતું કે આ તેલંગાણામાં ચંદ્રબાબુ નાયડુનો સાથ જાળવી રાખે. એટલે અને પરિણામ તો સર્વવિધિ જ છે, એનું પરિણામ આવ્યું નથી બરાબર, કોંગ્રેસની તરફેણમાં આવ્યું નથી. રહી વાત મિઝોરમની તો મિઝો નેશનલ ફ્રન્ટ ખૂબ જ 25 સીટ સાથે અત્યારે આગળ ચાલી રહ્યું છે. 25 સીટો ઉપર એમની બહુમત છે અને અત્યારે એ ટ્રેન્ડોની અંદર સૌથી આગળ છે. કોંગ્રેસનું શાસન અહીંયા હતું 5 વર્ષ પહેલાં, કોંગ્રેસનું શાસન અહીંયા હતું 5 વર્ષ સુધી. તો એટલે કોંગ્રેસે પોતાનું કોઈ પણ રાજ્ય ગુમાવ્યું હોય તો આ મિઝોરમ કોંગ્રેસે ગુમાવ્યું છે. એની સામે અત્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશ અને છત્તીસગઢ એ ત્રણની વાત કરીએ તો છત્તીસગઢમાં કોંગ્રેસને આઉટરાઇટ બહુમતી મળી છે. એટલે કે 5 રાજ્યોની જે આ ચૂંટણી થઈ છે એમાં કોંગ્રેસે મિઝોરમ ગુમાવ્યું છે તો છત્તીસગઢ અત્યારે મેળવ્યું છે. રહી વાત મધ્યપ્રદેશ અને રાજસ્થાનની, એ બંનેમાં અત્યારે ઉપર નીચે થઈ રહ્યું છે. ભૂષણભાઈએ બહુ સાચું કીધું કે અત્યારે કંઈ પણ કહેવું બહુ અઘરું છે કારણ કે હજુ બધી બેઠકોના પરિણામ આવ્યા નથી. અત્યારે આ એક ટ્રેન્ડ છે, એ ટ્રેન્ડમાં
ભારતીય જનતા પાર્ટી મધ્યપ્રદેશમાં થોડી બેઠકો સાથે નજીવી સરસાઈ સાથે આગળ છે, એની સામે રાજસ્થાનમાં કોંગ્રેસ આગળ છે. હવે જોવાનું રહેશે કે જ્યારે સંપૂર્ણ મતગણતરી પૂરી થઈ જાય, એ પ્રક્રિયા પૂરી થઈ જાય પછીથી કોને કેટલી બેઠકો મળે છે એ જોતા, પણ અને અત્યારનો ટ્રેન્ડ જોતા એવું આમાં એવું લાગે છે કે બંનેની અંદર જે અન્ય પક્ષો છે, જે બહુજન સમાજ પાર્ટી સહિતના અન્ય અપક્ષો, નાના પક્ષો જે કંઈ બંને રાજ્યોમાં છે, એ લોકોને એકદમ ભાવ આવી જશે. મને તો દહેશત છે કે હોર્સ ટ્રેડિંગ પણ એમાં માટે ન થાય, ભાજપ પક્ષે પણ થાય કે કોંગ્રેસ પક્ષે પણ થાય. જે પક્ષ પોતે બહુમતની નજીક હશે અથવા થોડી સિંગલ લાર્જેસ્ટ પાર્ટી તરીકે જે પાર્ટી ઉભરી આવશે, એ નાની નાની પાર્ટીઓને તોડફોડ કરવાની કોશિશ કરશે, જે આપણી લોકશાહીના હિતમાં નથી, એ માટે બરાબર નથી. એટલે કે ત્રિશંકુ સ્થિતિ સર્જાવાની પૂરી પૂરી સંભાવના છે, અને જ્યાં સુધી લોકોના મેન્ડેટનો સવાલ છે, તો આવી ત્રિશંકુ પરિસ્થિતિની અંદર કોઈ પણ સરકાર હોય, કોઈ પણ પાર્ટીની સરકાર હોય, એ સ્વસ્થતાથી કામ કરી ન શકે. એ પૂર્ણ બહુમત મળ્યો હોત તો ખૂબ જ સરસ રીતે બંને રાજ્યોમાં ભલે ભાજપની સરકાર હોય કે કોંગ્રેસની સરકાર હોય, પણ જો પૂરતી બહુમતી સાથે આવી હોત આવે તો ખૂબ જ સારું કામ કરી શકે. લોકોના હિત એ પૂરતી બહુમતની અંદર છે, રાજકીય સ્થિરતામાં છે. જી જી બિલકુલ. અને જે હોર્સ ટ્રેડિંગની આ ખાસ બાબત અહીંયા સામે આવી રહી છે ભૂષણજી, એક રીતે પ્રજાલક્ષી મુખે અનેક એવી બાબતો ચર્ચાઈ રહી છે, જોકે આજે દરેકની નજર છે, દરેકની નજર ટીવી સ્ક્રીન્સ પર છે, લાઈવ અપડેટ્સ પર છે, કે જે રીતે હાલ એક તરફ ઉજવણીનો માહોલ છે, તો ક્યાંક એક તરફ નારાજગી છે, ક્યાંક એક તરફ આજે સમગ્ર આંકડાઓ છે તેને પચાવી શકવાની શક્તિ કેળવવાની પણ બાબત છે. જોકે પ્રજાલક્ષી મુખેની જે ચર્ચાઓ છે તેમાંનો એક મહત્વનો મુદ્દો છે કે શું કોંગ્રેસના કાર્યકર્તાઓને હવે તોડવા માટે બીજેપીની કોઈ કવાયતો શરૂ કરાશે નજીકના સમયમાં, જે પ્રકારના આંકડાઓ હાલ વધી ઘટી રહ્યા છે તેને જોતા, અને શું કોઈ ખાસ રિસોર્ટ કોંગ્રેસના કાર્યકર્તાઓ માટે બુક કરાયો છે કે કેમ મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં, તે આજે આ ખૂબ જ મહત્વનું આ બાબત છે, આ ટોપિક છે જે ચર્ચાઈ રહ્યો છે. એક ભાજપના ધારાસભ્ય તરીકે આપનું શું કહેવું છે આ બાબતે? નથી, કોંગ્રેસ જ્યારે જ્યારે તૂટે છે તો એના ભારથી તૂટે છે, એના અનેક દાખલા છે. એને રાજકારણમાં તમે જુઓ કે કોઈ પણ વ્યક્તિની અપેક્ષા, એ અપેક્ષા એ રાજકારણનું મહત્વ અગત્યનું બિંદુ છે. જ્યારે જ્યારે કોંગ્રેસની અંદર કે બીજામાં અપેક્ષા ના સંતોષાય અથવા એની શક્તિઓનો ઉપયોગ ના થઈ શક્યો, તો એની શક્તિઓનો સદુપયોગ ના થવાને કારણે એ ક્યાંક બહાર નીકળ્યો હોય, અને બહાર નીકળ્યો હોય તો આજના સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીએ આ દિશાની અંદર ક્યાંય કશું વિચારેલું નથી. પણ એટલું ચોક્કસપણે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી અને બાકીના જે અન્ય અત્યારે મધ્યપ્રદેશ કે રાજસ્થાનની અંદર, શા માટે હું તમને કહું કે ગઈકાલે મહાગઠબંધનની બેઠક થઈ, માયાવતીજી બહુજન સમાજ પાર્ટીના મહાગઠબંધનની બેઠકમાં હાજર કેમ ના રહ્યા? કે ભારતીય જનતા પાર્ટીએ કીધું હતું કે ના રહેતા? ના, પણ એમને વિચાર્યું મહાગઠબંધનની બેઠકમાં આજના પરિણામ પછી નક્કી કરવું કે મારે શું કયું સ્ટેન્ડ લેવું, બરાબર છે? એટલે ગઈકાલે હાજર ના રહ્યા. હવે એનો મતલબ એવો થોડો થયો કે ભારતીય જનતા પાર્ટીએ કીધું કે તમે ના જતા. આ જ બતાવે છે કે રાજકારણ કે રાજનીતિની અંદર ક્યારે શું થઈ શકે એ ચોક્કસ નથી હોતું, પણ પોતાની વાત જન આદેશ સુધી પહોંચાડવા માટે એ ગમે ત્યારે ગમે તે પગલું ભરી શકે, એનો દોષ આપણે કંઈ ભારતીય જનતા પાર્ટીને કે એવું કંઈ ના કહી શકીએ કે ભાઈ તમે તોડી લાયા. પણ એને એમ લાગે કે ભાઈ એક સારી વિચાર, કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની જન આધાર જન વિકાસ આધારિત સરકાર ચાલી રહી છે, અહીંયા પણ આવી સરકાર ફરી પુનઃ બને અને વિકાસની યાત્રામાં જોડાવું છે, તો એ વાતને લઈને એવું જોડાય, એનો મતલબ એ થાય, એનો મતલબ એમ ના થાય કે ભારતીય જનતા પાર્ટી એને તોડી લાવી. આખરે કોને ક્યાં જવું એનો પોતાનો અધિકાર હોય છે, અને એ અધિકારને લઈને એ પોતાના નિર્ણયો નક્કી કરતો હોય છે જાહેર જીવનની અંદર. કે જ્યારે
આ સીધી ચર્ચા થઈ રહી છે ત્યારે સીધા જોડાયા છે આપણી સાથે ગાંધીનગર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સૂર્યસિંહ ડાભી, તેમની સાથેનો સંવાદ સાધીશું. સૂર્યસિંહજી, સ્વાગત કરું છું આપનું આ કાર્યક્રમ અંતર્ગત. સૌપ્રથમ મારો સવાલ છે કે હાલની સમીક્ષાને જોતા, હાલના જે સુકાન છે, હાલના રૂઝાન છે તેને જોતા શું લાગી રહ્યું છે, શું પ્રતિક્રિયા રહેશે આપની? જે રૂઝાન છે એ કોંગ્રેસ પાર્ટી માટે ચિંતાનો વિષય બની ગયો છે, કારણ કે જે પરિણામો આવ્યા છે કોંગ્રેસને ઉત્સાહજનક આવ્યા છે અને ઘણા જગ્યાએ તો કોંગ્રેસના ઉમેદવારો અને કોંગ્રેસના કાર્યકર્તા ઉજવણી પણ કરવા માંડ્યા છે અને આ સંજોગોમાં કોંગ્રેસ એમનું પરફોર્મન્સ સુધારી રહ્યું છે, ત્યારે હું એ પરિણામોનું સ્વાગત કરી રહ્યો છું. આજના આ ચર્ચામાં જ્યારે એક ડિસ્કશન આપણે આ ખેડી રહ્યા છે ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ એક તરફ ઉજવણી કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હવે વિચારસરણીમાં જોડાયા છે અને આંકડાઓ જે મુજબના સામે આવી રહ્યા છે, મધ્યપ્રદેશ ખાસ રાજસ્થાન ઉપર આ બંને મહત્વના રાજ્યો અને મોટા રાજ્યો કહી શકાય કે તેના પર કઈ પાર્ટી સત્તા પર આવશે તેના પર નજર રહેલી છે અને આ સાથે જ જ્યારે આપણે આજની આ ચર્ચામાં જોડાયા છે ત્યારે સાંજના 5 કલાક સુધી ચોક્કસ આ બધા જે રૂઝાન છે તેના પર પૂર્ણ વિરામ લાગતા સફળ અને સાફ દ્રશ્યો સામે આવશે કે કઈ પાર્ટીએ કયા રાજ્યમાં બાજી મારી છે. ખાસ કરીને જે મુજબ અગાઉ પણ ચર્ચા કરી મયંકજી, મારો સવાલ આપને હતો કે જે 5 રાજ્યોમાંથી આપણે 3 રાજ્યોની ચર્ચાઓ કરી રહ્યા છે, મિઝોરમ અને તેલંગાણાને ક્યાંક ઇગ્નોર કરવામાં આવી રહ્યું છે, પરંતુ આજે મધ્યપ્રદેશનું જે રાજ્ય છે તેના પર જે રીતની જીત માટેની હરોળ લાગેલી છે, આ માટે શું કહેશો કે મધ્યપ્રદેશમાં એકંદરે રાહુલ ગાંધી દ્વારા પણ રેલીઓ યોજવામાં આવી હતી, ખાસ કરીને અમિત શાહ હોય વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પણ અનેક રેલીઓને સંબોધિત કરવામાં આવી અને સાથે જ પ્રજાના સંબોધન હેઠળ અનેક નવા વાયદાઓ પણ કરવામાં આવ્યા, તેમ છતાં આજે જે પ્રજાનું જે રૂઝાન છે તે કઈ તરફ જઈ રહ્યું છે તેને જોતા શું લાગી રહ્યું છે? મધ્યપ્રદેશમાં એન્ટી ઇન્કમબન્સી ફેક્ટર એટલું બધું કામ નથી કર્યું, રાજ્ય સરકારની સામેનો વિરોધ એવો કંઈ નહોતો જેવા પ્રકારનો વિરોધ છત્તીસગઢની અંદર હતો, જે એના પરિણામની અંદર આપણને દેખાય છે. અને મધ્યપ્રદેશમાં 15 વર્ષથી શિવરાજસિંહનું જે શાસન છે એ લોકભોગ્ય શાસન છે, લોક કલ્યાણકારી શાસન છે અને લોકોને ખૂબ જ પસંદ રહ્યું છે. આની પાછળની વાતમાં કોંગ્રેસની સ્થિતિ જોઈએ તો કોંગ્રેસના મધ્યપ્રદેશના 3 મોટા નેતાઓ દિગ્વિજયસિંહ, કમલનાથ અને જ્યોતિરાદિત્ય સિંધિયા, એ ત્રણેય વચ્ચે અત્યારે સુધીમાં જોઈએ એવી એકતા નહોતી. રાહુલ ગાંધી કોંગ્રેસના અધ્યક્ષ બન્યા પછી તેમણે પહેલાં તો પોતાનું ઘર સરખું કરવાનું મોટું કામ કર્યું કે કોંગ્રેસની અંદર જે કંઈ વિખવાદ છે, જે કોંગ્રેસની પરિસ્થિતિ આજે રાષ્ટ્ર સ્તરે જે કંઈ સર્જાઈ છે એમાં આંતરિક વિખવાદ બહુ મોટું કામ કરી ગયું છે. કોઈપણ રાજ્ય હોય, દરેક રાજ્યએ ઘેર ઘેર માટીના ચૂલા હોય એવા પ્રકારની પરિસ્થિતિ કોંગ્રેસમાં હતી અને એ રીતે જોઈએ તો ત્રણેય મોટા નેતાઓને સંગઠિત કરીને ત્રણેયના બળ વડે ચૂંટણી લડવાનું કામ રાહુલ ગાંધીએ જે કર્યું એને કારણે અત્યારે મધ્યપ્રદેશની પરિસ્થિતિ સુધરી છે. આમ છતાં ગઈકાલ રાતથી જ કમલનાથને ચીફ મિનિસ્ટર તરીકે પ્રોજેક્ટ કરતા પોસ્ટરો મધ્યપ્રદેશમાં ઇન્દોર અને ભોપાલમાં ઠેર ઠેર લાગી ગયા છે કે ભાવિ મુખ્યમંત્રીનું સ્વાગત છે કમલનાથ. એટલે ભાજપનું કમળ ખીલે કે ના ખીલે, પણ કમલનાથનું તો કમળ એકદમ ખીલાવી દીધું કોંગ્રેસે, એ જુદી વાત છે. પરંતુ આ સ્થિતિને આપણે થોડીક આગળ જોઈએ, આ પરિણામો આપણી સામે છે, આ જે રૂઝાન આપણી સામે છે એ પરિસ્થિતિમાં જોઈએ તો હોર્સ ટ્રેડિંગ થયા વગર રહેવાનું નથી. જે કોઈ પાર્ટીની સરકાર આવશે હવે એ ખૂબ જ પાતળી બહુમતી આવશે. એટલે મને તો એવું લાગે છે કે જે આ 5 ચૂંટણીના પરિણામો અત્યાર સુધીમાં જે બહાર આવ્યા છે એમાં આપણે જોઈએ તો કોંગ્રેસને નવું જીવતદાન મળ્યું છે, કોંગ્રેસને નવી સંજીવની મળી છે અને કોંગ્રેસ ખૂબ જ ચેતનવંતી બની ગઈ છે. 19 રાજ્યોમાં ભાજપની સરકાર હોવા છતાં પણ કર્ણાટકના વખતથી જે રીતે કોંગ્રેસે પોતાની તરફેણમાં રાજ્યોની ચૂંટણીનું પરિણામ આવે એવા પ્રકારની જે કંઈ કસરત આદરી છે એનો આ એક પોઝિટિવ પરિણામ કોંગ્રેસને મળ્યું છે. એ એટલે કે કર્ણાટકની ચૂંટણી શરૂ થઈ એનો ટ્રેન્ડથી માંડીને અત્યાર સુધીની સ્થિતિ જોઈએ તો ભારતીય જનતા પાર્ટી જે તે રાજ્યોના યુનિટ થકી એ પ્રજાને પોતાની સાથે રાખવામાં નિષ્ફળ રહી છે. એટલે કે એ રાજ્યોની ભાજપની નીતિ અને સાથે સાથે કેન્દ્ર સરકારની પણ ભાજપની જે નીતિ છે એ પ્રજાલક્ષીતા એમાં ઓછી દેખાય છે, લોકો એમાં વિશ્વાસ કરતા ઓછા થયા છે, એ
બહુ બહુ સ્પષ્ટ દેખાય છે. બાકી ત્રણ ત્રણ ટર્મથી આ ત્રણેય રાજ્યોની અંદર જે રીતે ભાજપ આગળ ચાલતી હતી, રાજસ્થાનનો મામલો સહેજ જુદો છે, પરંતુ છત્તીસગઢ અને મધ્યપ્રદેશમાં 15 વર્ષથી રાજ્ય ભાજપનું શાસન છે, તો પણ ત્યાં એન્ટી ઇન્કમબન્સી આટલા વખતમાં આવીને એકદમ ક્યાંથી આવી ગઈ એ પણ ચર્ચાનો સવાલ છે. રાજસ્થાનની અંદર 25 વર્ષથી સીધો ટ્રેન્ડ રહ્યો છે કે રાજસ્થાનના લોકો નવી જ સરકારને રચવા માગે છે, નવી જ પાર્ટીની સરકાર રચવા માગે છે. રાજસ્થાન રણભૂમિ છે, બિહડ છે, લોકો રાજસ્થાનના દક્ષિણના કર્ણાટક કેરળ એવા રાજ્યોના જેટલા ભણેલા નથી, પણ રાજકીય રીતે બહુ મોટી સૂઝ ધરાવે છે કે મારું હિત ક્યાં છે, મારું ભવિષ્ય કોની સાથે છે. એ એક વખતે અશોક ગેહલોતની સાથે જાય છે, બીજી વખત વસુંધરા રાજેની સાથે જાય છે, પછી પાછા અશોક ગેહલોતની સાથે જાય અને વસુંધરા રાજેની સાથે જાય, એવું પણ બનતું રહ્યું છે. અત્યારે પણ આ વખતે ટ્રેન્ડ થોડોક જુદો પ્રકારનો છે. રાજસ્થાનમાં આ વખતે એવું ચૂંટણી વખતે એવું સૂત્ર ચાલતું હતું, વસુંધરા તેરી ખેર નહીં, મોદી તુજસે વેર નહીં. એટલે કે જુદી એક વાત છે કે મોદીની નીતિઓની સામે રાજસ્થાનના લોકોને નારાજગી નહોતી, પરંતુ વસુંધરા રાજેની 5 વર્ષની નીતિની સામે વેર હતી. એની સામે અત્યાર સુધીની સ્થિતિએ અશોક ગેહલોત અને સચિન પાયલટ એ બંને વચ્ચે પણ જબરજસ્ત રીતે ખેંચમતાણ ચાલતી હતી. ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા જ્યારે ચાલતી હતી ત્યારે બંને જુદી જુદી જગ્યાએ બેસીને કામ કરતા હતા. ઇવન કોઈ એક જગ્યાએ મીટિંગ કરવાની તો અશોક જાય એ પછી ભાઈ સચિનભાઈ આવતા હતા, એવી રીતે બધી વ્યવસ્થા ચાલતી હતી. પરંતુ છેલ્લે છેલ્લે બંને સાથે મળીને કામ કર્યું. વસુંધરા રાજે પ્રત્યેની સીધી ભારતીય જનતા પાર્ટી કરતાં વસુંધરા રાજેની સામેની નારાજગી રાજસ્થાનના પરિણામોમાં પડ ગઈ છે. એટલે એ રીતે જોઈએ તો આ આખી ચૂંટણીના પરિણામોને આ સંદર્ભે આકલન કરવાની જરૂર છે. આપણે કહીએ છીએ કે ભાઈ આ 2019ની સેમિફાઇનલ જરૂર સેમિફાઇનલ છે, પણ સેમિફાઇનલમાં જુદી જુદી પીચ છે, એ પીચ જુદી જુદી રીતે ટર્ન લે છે, એ બોલરો પણ જુદા જુદા પ્રકારના છે, એ નેશનલ લેવલના એટલે ટેસ્ટ કક્ષાના બોલરો નથી, આ પહેલી કક્ષાના બોલરો છે. એટલે એ સેમિફાઇનલ જરૂર છે, પણ એના પેરામીટર્સ જરા જુદા છે. એટલે આ જ આખી ચૂંટણીના પરિણામોને કોઈ એક હવામાં આવ્યા વગર, નહીં ભાજપની તરફેણમાં કે નહીં કોંગ્રેસની તરફેણમાં, કોંગ્રેસને જરૂર જીવતદાન મળ્યું છે, કોંગ્રેસને ચોક્કસ જ જન્મ અનુમોદના મળી છે, પણ ભાજપે પણ એ રીતે વિચારવું જોઈએ કે હવેનો સમય થોડા જ મહિનાઓનો છે. 2019ની અંદર આવું ના આવું ચાલ્યું તો પાછું આવું જ થાય. એટલે એ બંને પાર્ટી માટે, કોંગ્રેસ માટે નવી ચેતના જાગરવાનો સમય છે અને ભાજપ માટે નવી આત્મ અવલોકન કરવાનો સમય આવેલો છે. બિલકુલ સુર્યસિંહજી, મારો નેક્સ્ટ પ્રશ્ન આપને રહેશે કે જે મુજબ હાલ મયંકજી દ્વારા પણ દર્શાવવામાં આવ્યું કે આ કોંગ્રેસ પાર્ટી માટે એક સંજીવની બૂટી રૂપે આજના પરિણામ સામે આવી રહ્યા છે. જો કે હજી પણ 5 કલાક સુધીના દ્રશ્યો આપણી સામે આવશે અને આ દ્રશ્યો સ્પષ્ટ થશે, પરંતુ તે પહેલાં જ કોંગ્રેસમાં ખુશીનો માહોલ છે, ઉજવણીનો માહોલ છે. શું લાગી રહ્યું છે આ સમગ્ર પરિસ્થિતિને જોતાં, અને સંજીવની બૂટી જે કોંગ્રેસ પાર્ટીને મળી હોય તેવું કહેવાઈ રહ્યું છે, શું કહેશો તે મુદ્દા પર? થશે, કારણ કે રાહુલ ગાંધીજીના અધ્યક્ષ બન્યા પછી સમગ્ર ભારત વર્ષમાં કોંગ્રેસ એક નવા પરિપ્રેક્ષમાં ઉભરી રહી છે. ગુજરાત કોંગ્રેસમાં પણ પરિસ્થિતિ બહુ સારી સાનુકૂળ દેખાય છે. જસદણની જે પેટા ચૂંટણી છે આવવાની છે, એ પણ કોંગ્રેસ જીતવાની છે, એટલે ગુજરાતમાં પણ એની ખૂબ મોટી અસર થવાની છે. અને દેશમાં તો થઈ રહ્યા, આપ જોઈ રહ્યા છો આપણા ટીવીના માધ્યમથી, સમગ્ર દેશમાં કોંગ્રેસ માટે બહુ સારો સિનેરિયો ઊભો થયો છે અને રાહુલજીનું નેતૃત્વ જે છે એ ખીલી ઉઠ્યું છે. અને દરેક કોંગ્રેસમાં, રાજસ્થાનની વાત કરીએ, છત્તીસગઢની વાત કરીએ કે મધ્યપ્રદેશની વાત કરીએ, ત્રણે ત્રણ રાજ્યોમાં કોંગ્રેસ સરસ પરફોર્મન્સ કરી રહી છે. અને હું માનું છું કે 5 કલાક પછી કોંગ્રેસ પાર્ટી સરકાર બનાવવાની પરિસ્થિતિમાં પણ આવી જશે. એટલે આજનો જે સિનેરિયો છે, સંજીવની બુટ્ટી સમાન છે, ચોક્કસ વાત છે. હવે મોદી સાહેબની ખેર નથી એવું પરિસ્થિતિ દેશમાં નિર્માણ થઈ રહી છે, ગુજરાતમાં પણ થઈ છે અને દેશમાં પણ થઈ રહી છે. એટલે આવનારા દિવસોમાં કોંગ્રેસ માટે એક ઉર્જાવાન દિવસો આવશે એવી વાત સાબિત થઈ છે આજે. આપની સમક્ષ આવીને અને આપને પૂછું તો જે મુજબ આજે હુંકાર ભરવામાં આવ્યો છે કોંગ્રેસના પ્રમુખ સૂર્યસિંહ ડાભી દ્વારા, ગાંધીનગર જિલ્લાના જેઓ પ્રમુખ છે, કે હવે મોદી સરકારની ખેર નથી તેવું કહેવામાં આવ્યું, જો કે સ્પષ્ટપણે હજી પણ ચિત્રો ક્લિયર થાય તેને 5 કલાક સુધીની રાહ તો ચોક્કસ જોવાની રહે છે, પરંતુ આજે સંજીવની બૂટી મળી છે તે વિષય પર શું કહેશો આપ? હેલો, હમણાં જ મયંકભાઈ જે વાત કરતા હતા ક્રિકેટની પરિભાષામાં, એમને વાત કરી
કે ક્રિકેટમાં દરેક મેચ, દરેક બોલર, દરેક ફિલ્ડર છેક છેલ્લા બોલ સુધીની મેચ એમ, આમાં પણ એવું છે. તો એની પરિભાષામાં જ હું એ જવાબ બી એટલે એ વાત બી એવી રીતે જ કહું કે ક્રિકેટની સિરીઝમાં, ટેસ્ટ મેચની સિરીઝમાં એક મેચ હાર્યા એટલે આખી સિરીઝ હાર્યા એવું નથી. પણ મારો કહેવાનો મતલબ એટલો થાય કે ક્રિકેટની પરિભાષામાં એ એ આખી સિરીઝ જીતવા માટે પાછળથી બીજી મેચ જીતવા માટે પાર્ટીની ટીમ લાગી જતી હોય છે. આ ક્રિકેટની પરિભાષા છે. એનો મતલબ એવો નથી કે ભારતીય જનતા પાર્ટી હારી ગઈ છે. જન કોંગ્રેસ પાર્ટી એ આજે કે અત્યારે હાલના સંજોગોમાં, હાલના તબક્કામાં કંઈ આનંદનો અતિરેક કે ઉત્સાહથી ઉજવવાની કંઈ જરૂર નથી. કાલ કોને ખબર છે કે કલાક પછી શું બનવાનું છે, કોને ખબર છે? એટલે કહેવાનો મતલબ એટલો છે કે જ્યાં સુધી રુઝાનની કમ્પ્લીટ પરિણામો ના આવે, એના પરિણામોની પરિભાષા નક્કી થઈ જાય કે ભાઈ સ્પષ્ટપણે ભારતીય જનતા પાર્ટી ગુમાવી છે. આજે માની લો કે છત્તીસગઢની વાત હોય તો અમે સ્વીકારવાની વાત આવે કે ભાઈ આટલો મોટો ગેપ હવે ભારતીય જનતા પાર્ટી આ ગેપ પૂરી શકે એવી નથી, બરાબર છે? તો રહી રાજસ્થાન અને મધ્યપ્રદેશની વાત, તો રાજસ્થાન અને મધ્યપ્રદેશના જે પરિણામોના આંખ જોઈએ તો કોંગ્રેસે કંઈ હરખાવવા જેવી કે ભાઈ સરકાર બનાવી દેવા જેવી કે ગઈકાલ રાતથી જે હમણાં જ વાત કરી કે પોસ્ટરો લગાવવા જેવી વાત નથી કે અમારા મુખ્યમંત્રી કોણ. આ આનંદનો અતિરેક કે ઉત્સાહ એ કોંગ્રેસને કઈ દિશા તરફ લઈ જશે એ એને લોકોને હવે જાણવાનું. અને લોકો આજે નહીં તો આવતીકાલે ભારતીય જનતા પાર્ટીના સુશાસનનો ચોક્કસપણે સ્વીકાર કરશે. અને એ સ્વીકાર એ આવનારા દિવસોમાં લોકો સમક્ષ જઈ અને અમારી ભૂલ હશે તે અમે જનાદેશ મેળવીએ, જે કંઈ જનાદેશ હોય એ જનાદેશની અંદર ફરી વાત સ્વીકારીને લોકો વચ્ચે જઈશું કે ભાઈ ક્યાં અમારી ભૂલ છે. માત્ર વાદ અને વિવાદ જે આ ચૂંટણી તમે જોઈ, ભારતીય દેશની દેશ આઝાદ થયા પછી પહેલી વખત એવું બન્યું કે અત્યાર સુધી કોંગ્રેસ પાર્ટી ચૂંટણીઓ જે કોઈ લડતી હતી એ મુદ્દા આધારિત, ક્યાંક રોટીના નામે લડતી હતી. અને લોકો એમ કે સૂત્ર આપતી હતી, આધી રોટી ખાએંગે ઇન્દિરા લાએંગે, ક્યાંક રોજગારી, બેરોજગારી, બંધ મિલ, કપડા, મકાન, આ બધાના નામે કોંગ્રેસ પાર્ટી ચૂંટ. પણ દેશમાં નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં એનડીએ સરકારે એક પ્રસ્થાપિત કરી આપી છે, એક દિશા બતાવી છે કે માત્ર કોઈ મુદ્દા આધારે ચૂંટણી નહીં, કામને આધારે, એટલે એ કામને આધારે મત માગવાની શરૂઆત થઈ છે. અને એ મત જેના જે ગામની અંદર લાઇટ નહોતી, આઝાદીના 50 વર્ષ પછી લાઇટ નહોતી, જ્યાં રસ્તા નહોતા, ઘરમાં ગેસ નહોતો, વીજળી નહોતી, જ્યાં જે ગામની અંદર શૈક્ષણિક સુવિધા નહોતી, જ્યાં સ્વાસ્થ્યની સુવિધા નહોતી, દેશ આખાની બોર્ડર અસલામત હતી, આ બધું આખરે જોવા જઈએ તો એ 4.5 વર્ષના શાસનમાં, એનડીએના શાસનમાં, ભારતીય જનતા પાર્ટીના શાસનમાં નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપી છે. માત્ર તમે જોવા જઈએ કે બે ભારતીય જનતા પાર્ટીએ 2 સીટથી 282 સીટની કૂચ કરી, અને જ્યારે 2 સીટ આવી ત્યારે આ કોંગ્રેસ પાર્ટી હસતી હતી. હમ દો હમારે દો, ભાજપ બંધ કરી દો, પણ વિના સંકોચે અટલજી અડવાણીજી જેવા લોકોના સંગતે આજે 2 થી 282 વિશ્વની સૌથી મોટી પાર્ટીનું શ્રેય બનાવ્યું હોય તે અમિતભાઈ શાહે બનાવ્યું છે. એને પરિણામો સાથે આજે નથી જોતા, ક્યાંક અમારી ખામી હોય પણ એ ખામીને આવનારા દિવસોની અંદર જન સુવિધાઓ સાથે લઈ જઈને, ભાઈ કીધું એમ આવનારી મેચની અંદર જનાદેશ ફરી પાછો ભારતીય જનતા પાર્ટીને મળે એ તરફનું કાર્ય રહે. અને હજુ આપ જે કહે છે ને કે દાભીભાઈ કે ભાઈ આ રુઝાનથી કે કામ કોંગ્રેસના કાર્યાલય પર ઉત્સાહનો માહોલ છે, એ થોડો અતિરેક બન્યો છે અને થોડો વહેલો છે. પરિણામ આવ્યા પછી 5 વાગ્યા પછી જોઈએ તો ચોક્કસપણે જોવા મળે.
કોઈની નજર છે કે આ 5 કલાક એ શું રુઝાન ચિત્રણ ક્લિયર કરે છે? અને મહત્વની બાબત છે કે જ્યારે એક તરફ ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય, મહત્વની જે આ ચર્ચા છે કે જેનામાં મિઝોરમ અને તેલંગાણાની વાત છે, તો તેલંગાણામાં TRS આગળ છે અને મિઝોરમમાં MNF આ પાર્ટીઓ હાલ પોતાનું સત્તા સાચવીને આગળ વધી રહી છે. જે વાયદાઓ કરવામાં આવ્યા હતા, હવે મારો સવાલ મયંકજી આપને રહેશે કે જે વાયદાઓ કરાયા હતા ભારતીય જનતા પાર્ટી હોય, રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવ્યા હતા, ચૂંટણી પૂર્વે જે સંબોધન કરવામાં આવતું હોય છે મોટી સંખ્યામાં જનમેદની જેમાં ઉમટી પડતી હોય છે, એકંદરે આ તકે તો ચોક્કસ એવું કહી શકાય કે જે સંખ્યામાં જનમેદની જે તે પાર્ટીના જે નિવેદન છે તેને સાંભળવા માટે પહોંચતી હોય છે, જરૂરી નથી કે જે તે જનતા તે જ પાર્ટીને મતદાન કરે છે. કારણ કે આજની પ્રજા જે મુખ્યત્વે જાગૃત બની છે અને આ જાગૃત પ્રજાને કઈ રીતે કન્વિન્સ કરવી તે દરેક પાર્ટીના નેતાઓ જેઓ પ્રચાર પ્રસારમાં જોડાતા હોય છે, અલગ અલગ સ્કીમ અને અલગ અલગ નવી નવી યોજનાઓ વિશેષની ચર્ચા કરવામાં આવતી હોય છે, પરંતુ આ વખતનો પ્રચાર જે હતો તે મુખ્યત્વે ખેડૂત લક્ષી હતો અને ખેડૂતોના દેવા માફીની વાત લઈને કોંગ્રેસ પહોંચી છે આ 5 રાજ્યોમાં કહી શકાય. તો આ ખેડૂતોના દેવા માફીની વાત જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ કરવામાં આવી હતી, તો તેના વિષય અંતર્ગત એક રાજકીય વિશ્લેષક તરીકે આપના શું મંતવ્યો રહેશે, શું ગઠન રહેશે? દરેક ચૂંટણી ઢંઢેરા વખતે રાજકીય પક્ષો દ્વારા જે જાહેરાતો કરવામાં આવે છે એ જાહેરાતો એ 5 વર્ષનું જ્યારે આપણે સર્વેયુ કાઢીએ તો એમાંથી કેટલી પૂરી થાય છે, ખૂબ જ નજીવા પ્રમાણમાં થાય છે, નથી થતી હોતી, લોલીપોપ બનીને રહી જાય છે. અને જ્યાં સુધી ખેડૂતોના દીવા નાબૂદીની વાત કોંગ્રેસે રાજસ્થાનમાં કરી છે અને પાછું એવું કહેવામાં આવ્યું છે કે 10 દિવસની અંદર જો અમારી સરકાર આવશે તો 10 દિવસમાં ખેડૂતોના દીવાની નાબૂદી કરી દઈશું, એટલે રાજસ્થાનમાં એક માહોલ ઊભો થઈ ગયો. કર્ણાટક હું બહુ સ્પષ્ટ રીતે કહેવા માગું છું, કર્ણાટકમાં પણ જ્યારે ચૂંટણી હતી ત્યારે કોંગ્રેસ દ્વારા આ પ્રકારની જાહેરાત કરવામાં આવી હતી અને કોંગ્રેસ દ્વારા કર્ણાટકમાં દીવા નાબૂદી ખેડૂતોની કરવામાં આવી, પરંતુ કેવા ખેડૂતોની કરવામાં આવી? બહુ જૂજ ખેડૂતોની કરવામાં આવી છે, ટોકન રૂપે કરવામાં આવી છે. તમે સમાચારોનું આકલન કરી શકાય છે કે બહુ બધા ખેડૂતોના દેવા નાબૂદી કર્ણાટકમાં નથી થઈ ગઈ, એટલે રાજસ્થાનમાં જે જાહેરાત કરવામાં આવી છે કેટલી સાચી ઠરશે એ તો સમય કહેશે. બાકી તો જુઓ શરૂ થઈ ગયું, આ માયાવતી બેને બોલાવી લીધા એમના ભલા ધારાસભ્યોને, ચાલી જાઓ દિલ્હી, હવે ગોઠવણ કરવા માંડીએ. કાલની બેઠકમાં હાજર રહ્યા નહીં, એટલા માટે જ હાજર નહોતા કે ભાઈ એમણે કંઈ પણ વ્યવસ્થા કરવાની હતી, એમને પોતાનું ટ્રેન્ડ જોવાનો હતો, એટલે આ શરૂ થઈ ગયું. મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં હોર્સ ટ્રેડિંગ શરૂ થશે અને જે આપણે થોડીક વખત પહેલાં જ કીધું કે એ હોર્સ ટ્રેડિંગ શરૂ થશે જે ભારતની લોકશાહીની હિતમાં કદી નથી, કોઈ પણ દેશની લોકશાહીની હિતમાં નથી, કોઈ પણ પાર્ટીની હિતમાં નથી, પરંતુ હોર્સ ટ્રેડિંગ થશે. કઈ બાજુ થશે એ તો સમય કહેશે, આપણને ખબર નથી. તમે ચર્ચા કરી કે ભાઈ કોઈક રિસોર્ટ બુક કરાઈ રહ્યો છે, કાલ સવારે એકદમ ગાડી ભરી ધારાસભ્યો ખેંચીને ઉતરી જશે અને બધાને સુરક્ષિત રાખવામાં આવશે, એ પોલિટિકલ સ્ટ્રેટેજી છે. કોઈ પણ પાર્ટી હોય તો એ થાય, પરંતુ એ સંદર્ભે હું મધ્યપ્રદેશની પ્રજા કરતા રાજસ્થાનની પ્રજાને સેલ્યુટ કહું છું કે દર વખતે દર 5 વર્ષે સરકાર બદલે છે. બિલકુલ, છેલ્લા 25 વર્ષથી મયંકભાઈ, છેલ્લા 25 વર્ષથી આ ટ્રેન્ડ રહ્યો છે કે એક વર્ષ એક જો ટર્મ ભારતીય જનતા પાર્ટીએ ત્યાં રૂલ કર્યું છે તો બીજી ટર્મમાં તેઓ સેમ પાર્ટીને અત્યાર સુધી રિપીટ નથી કરતા. રાજસ્થાનીઓ બહુ હોશિયાર છે, ભારતનું એવું કોઈ શહેર એવું નહીં હોય કે જ્યાં રાજસ્થાની ભાઈ નહીં હોય, ધંધામાં તો જોરદાર રીતે એનું મગજ ચાલે છે, એટલે કે પોતાની ફાયદો શેમાં છે એ જોવે છે. એ રાજસ્થાન એટલું બધું ભણેલું નથી મેં કીધું, એટલે એનો કહેવાનો મતલબ મારે જરાય એવે ડિવેલ્યુએટ કરવાનો નથી કે રાજસ્થાનના લોકો અભણ છે. રાજસ્થાનના લોકો ગણેલા છે, ભણેલા કદાચ ઓછું હશે, ડિગ્રીઓ કદાચ ઓછી હશે, પરંતુ ગુજરાતની ROR છે. ગુજરાતનો લિટરેસી રેટ અને રાજસ્થાનનો લિટરેસી રેટ સરખો જ છે, પરંતુ રાજસ્થાનના લોકો ખૂબ જ હોશિયાર છે અને એમણે જોયું કે ભાઈ અમારું હિત શેમાં છે. અને અને હા, એવું નથી કર્યું એમણે કે બધું હંગ કટોકટ રાખ્યું. આ અત્યારની સ્થિતિ જોઈએ તો ડિસ્ટન્સ છે. અને અને બીજી એક વસ્તુ સાથે સાથે, જ્યારે જ્યારે પણ ગુજરાત રાજસ્થાનમાં ભારતીય જનતા પાર્ટીની હાર થઈ છે અને કોંગ્રેસની સત્તા આવી છે, એમાં બંને પક્ષોએ મેળવેલી બેઠકોમાં બહુ ઓછી નજીવી સરસાઈથી એ લોકો જીત્યા છે.
જે પણ જીતી છે કે જે હાર્યું છે, ભાજપ ઓછી સરસાઈથી હાર્યું છે, કોંગ્રેસ ઓછી સરસાઈથી જીત્યું છે, અને જ્યારે જ્યારે ભાજપની સત્તા આવી છે ને ત્યારે કોંગ્રેસની સીટો ઘણી ઓછી આવી છે. કોંગ્રેસની સત્તા આવી છે ત્યારે ભાજપની સીટો કટોકટ આવી છે. આ એક અત્યાર સુધીના 25 વર્ષના પરિણામનો આ એક નતીજો છે, એ વાસ્તવિકતા છે, રેકોર્ડમાં છે ચૂંટણી પંચના. પરંતુ રાજસ્થાનના લોકો ખૂબ જ હોશિયાર છે. આપણે એવું ઈચ્છીએ કે હોર્સ ટ્રેડિંગ ના થાય અને કોઈપણ પાર્ટીને ભલે 5-2 બેઠકોથી પણ સ્પષ્ટ બહુમતી મળે તો પ્રજાલક્ષી કામો સારી રીતે કરી શકશે. જે કોઈ પાર્ટી સત્તામાં આવે એ સાંજે ભૂષણભાઈએ કહ્યું એમ અત્યારથી કહેવું વહેલું છે, જરૂર વહેલું છે, અને એ 5 વાગ્યાની આજુબાજુમાં પરિસ્થિતિ ચોક્કસ ક્લિયર થશે અને એ પછીથી જે બનશે પરિસ્થિતિ એ લોકશાહી ઢબે એ બનશે, પ્રજાનો ચુકાદો દરેક પાર્ટી પોતાના માથે ચડાવશે જરૂર. પરંતુ અત્યારે થોડુંક વહેલા કહેવું છે કે રાજસ્થાનમાં શું થશે અને મધ્યપ્રદેશમાં શું થશે. 109-110 આમ તેમ થઈ રહ્યું છે મધ્યપ્રદેશમાં અત્યારે, રાજસ્થાનમાં થોડુંક માર્જિન વધી છે. હવે હજી પણ કેટલીક બેઠકોનું પરિણામ આવવાનું બાકી છે, કોઈ સ્પષ્ટ રીતે હજી એ થયું નથી. આ ટ્રેન્ડ છે અને ટ્રેન્ડ હજી કેવો ચાલે છે એ તો સમય કહેશે, એટલે આપણે થોડીક રાહ જોવાની રહી. પણ હોર્સ ટ્રેડિંગ ના થાય ને એવું આપણે ઈચ્છીએ. આ માયાવતી બેન એકદમ ઉતાવળ થઈ ગઈ અને બોલાવી લીધા કે આવી જાઓ ત્યાં, એટલે હવે શું થશે એ સૌ કોઈ જાણે છે. બિલકુલ. અને પાછું એવું પણ કહેવામાં આવ્યું છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીને ટેકો નહીં આપે. જો કે આ હોર્સ ટ્રેડિંગ જે અત્યારનો ચિંતાજનક વિષય કહી શકાય, એટલીસ્ટ 5 વાગ્યા સુધીમાં તો આ ચિંતાજનક વિષય સામે આવી જ રહેશે. પરંતુ ત્યારબાદ પણ પાર્ટીના નિર્ણયો હોય છે કે કઈ રીતે તેઓ આગળ વધવાની પ્રક્રિયા હાથ ધરે છે. સુરેશસિંહજી, આ હોર્સ ટ્રેડિંગને લઈને જો કદાચ એવું સાંભળવા મળે કે આગામી સમયમાં આ હોર્સ ટ્રેડિંગ થઈ રહ્યું છે, લોકશાહીનું હનન તો ચોક્કસ થશે, પરંતુ જો પાર્ટીને બહુમતી ન મળી અને હોર્સ ટ્રેડિંગ થયું અને જો જે તે સમયે કદાચ ભારતીય જનતા પાર્ટી સાથે આ હોર્સ ટ્રેડિંગ કરવામાં આવ્યું અને બે પાર્ટીનું મર્જર થઈ રહ્યું છે અને ત્યારબાદ સત્તા સાચવવાની જે આ વાત આગળ વધી રહી છે, તેને લક્ષીને કોંગ્રેસની કઈ રીતની પ્રતિક્રિયાઓ હશે, કાં તો પછી કઈ રીતની રૂપરેખાઓ, કયા પ્લાન્સ એક્ઝિક્યુટ કરવામાં આવી રહ્યા છે અત્યારથી? પણ હું માનું છું ત્યાં સુધી બંને રાજ્યમાં, મધ્યપ્રદેશની વાત હોય કે રાજસ્થાનની વાત હોય, એ બંનેમાં કોંગ્રેસ પાર્ટી સ્પષ્ટ બહુમતી તરફ જઈ રહી છે, એટલે હજુ તો જો ને તો વાળી વાત છે. તેમ છતાં અમે બધા આશાવાદી છીએ પૂરેપૂરા કે બંને રાજ્યમાં કોંગ્રેસ સરકાર બનાવી છે. રહી વાત હોર્સ ટ્રેડિંગની, તો ગુજરાતમાં પણ આપણે જોયું છે કે રાજ્યસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ જે હોર્સ ટ્રેડિંગ કર્યું હતું ને જે ધારાસભ્યોની ખરીદ ફરોની કરી હતી અને જે લોકોને લઈ ગયા હતા એ આપણે ગુજરાતની પ્રજાએ જોયું છે. નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહની નેતૃત્વમાં હોર્સ ટ્રેડિંગ એ એમનો બિઝનેસ બની ગયો છે અને રાજનીતિ ક્યાંક ને ક્યાંક એવા જગ્યાએ અટકી છે કે જ્યાં વિચારધારાની વાત આવે છે, જ્યાં વિચારોની વાત આવે છે, ત્યારે હોર્સ ટ્રેડિંગ ભારતીય જનતા પાર્ટી ચોક્કસ કરાવશે. પણ હું માનું ત્યાં સુધી એવો વાળો નહીં આવે. અને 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 ગોવામાં પણ આપણે જોયું છે કે ગોવામાં પણ કેવી રીતે સ્પષ્ટ બહુમતી કોંગ્રેસ પાર્ટીનું હોવા છતાં જે રીતે સરકાર બનાવી છે, એટલે ભારતીય જનતા પાર્ટીની કથની કરણી અને મનસા આવી હંમેશા રહેલી છે. એવા સંજોગોમાં હોર્સ ટ્રેડિંગનું નકારી ના શકાય. પણ તેમ છતાં હું માનું છું કે આજે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં હજુ પરિણામો બાકી છે, આ ટ્રેન્ડ છે અને આવનારા સમયમાં કોંગ્રેસ પાર્ટી સ્પષ્ટ બહુમતી લાવશે અને કોંગ્રેસ પાર્ટી સરકાર બનાવશે, એટલે હોર્સ ટ્રેડિંગની ભીતિ આપણે માની શકીએ. તેમ છતાં પણ એવી જરૂરિયાત ઊભી નહીં થાય, કારણ કે મને રાજસ્થાનના મતદારો અને મધ્યપ્રદેશના મતદારો પર પૂરો ભરોસો છે કે જેમણે જે જનાદેશ આપ્યો છે, મેન્ડેટ આપ્યો છે, અથવા જેમણે જે ટ્રેન્ડ લીધો છે એ કોંગ્રેસ પાર્ટીને ફેવરમાં 100% થશે. અરે 2018ના પરિણામો છે તે 2019 માટેનું એક ટ્રેલર છે તેવું કહેવાઈ રહ્યું છે. અને બીજી તરફ આગામી સમયમાં રાજ્યમાં એટલે કે ગુજરાત રાજ્યમાં જસદણની પેટા ચૂંટણીઓ નજીક આવી રહી છે. આપને શું લાગે છે, એક આ પરિણામોને લીધે એટલે કે 2018ના પરિણામોને લીધે આના પરિણામની અસર 2019માં આવનારી જે જસદણની પેટા ચૂંટણી છે તેના પર થશે, કાં તો પછી 2019ની લોકસભાની ચૂંટણી પર થશે કે કેમ? કે ગુજરાતમાંથી શરૂઆત થઈ હતી. અશોક ગેહલોતજી જેઓ રાજસ્થાનનું નેતૃત્વ કરી રહ્યા છે, અખિલ ભારતીય કોંગ્રેસના મહામંત્રી છે, એમણે રાજસ્થાનમાં જે પરિણામ લાવ્યા છે એ, અને જ્યોતિરાદિત્ય સિંધિયાજી મધ્યપ્રદેશમાંથી, કમલનાથજી જે નેતૃત્વ જે અત્યારે ઉભરી આવ્યું છે કોંગ્રેસ પાર્ટીમાં રાહુલજીના અધ્યક્ષ બન્યા પછી, ત્યારે ગુજરાતમાં પણ એ સિનેરી ઊભો થયા હતા. જે સંજોગોમાં ગુજરાતમાં કોંગ્રેસ હારી છે એના કારણોનું વિશ્લેષણ આપણે અગાઉ કર્યું છે, ઘણા બધા કારણો છે. તેમ છતાંય ઘણી બધી સીટો ઉપર, 22 જેટલી સીટો ઉપર કોંગ્રેસ પાર્ટી 500 1000 1500 વોટથી હારી હતી, એટલે કોંગ્રેસ સત્તાની નજીક હતી.
હતી. ભારતીય જનતા પાર્ટીની જે કથનીને કરની છે એના કારણે ગુજરાતમાં હાર થઈ હતી. તેમ છતાં આવનારા દિવસોમાં જે 5 રાજ્યોના જે પરિણામો છે એ પરિણામો સમગ્ર દેશ માટે ઉત્સાહજનક છે અને કોંગ્રેસ માટે તો ખાસ ઉત્સાહજનક છે, કારણ કે દેશમાં હવે પરિવર્તન થઈ રહ્યું છે. મોદીજીની જે નીતિ છે, જે GST નોટબંધી જે બધા પરિણામો હતા, એમના જે કામગીરી હતી સરકારની, સરકારની કામગીરીની લોકોએ આજે એનું સામે આલોચના કરી છે અને સામે ભારતીય જનતા પાર્ટીની હાર દેખાઈ રહી છે. અને દેશમાં હવે પછી જે ચૂંટણીઓ થવાની છે લોકસભાની, એ લોકસભાની ચૂંટણીઓમાં પણ કોંગ્રેસ પાર્ટી બહુ ઉત્તમ દેખાવ કરશે અને રાહુલજીનું નેતૃત્વ અને બીજા સાથી પક્ષો સાથે પણ મળીને કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી સામે જબરદસ્ત ફાઇટ આપશે. અને આવનાર દિવસોમાં પણ હવે આજે 5 રાજ્યોનું જે પરિણામ છે એ સાચી વાત છે, ટ્રેલર છે, પણ હવે જે આખું પિક્ચર આવવાનું છે, ભારતીય જનતા પાર્ટીનું નેસ્ત નાબૂદ થવાનું છે દેશમાંથી, એનું શાસન જવાનું છે અને નવી સરકાર નવા સંકલ્પો સાથે નવા પરિપ્રેક્ષ્યમાં નવા રાજકારણના અભિગમથી આવવાનું છે દેશમાં, ત્યારે આજના પરિણામો જે છે એ કોંગ્રેસ પાર્ટી માટે ઉત્સાહજનક છે અને આવનાર દિવસોમાં જે પરિણામ આવવાના છે 5 કલાક પછી એ પણ કોંગ્રેસ માટે સારા હશે. અને 5-5 વિધાનસભા રાજ્યોમાં જે ચૂંટણીઓ થઈ છે એમાં ભારતીય જનતા પાર્ટીએ પોતે વિશ્લેષણ કરવું પડશે. એમની નીતિ, એમની જે સરકારની જે પોલિસી છે, યોજનાઓ છે, એ યોજનાઓ પણ જોઈને જોવી પડશે. ગઈકાલે આપણે જાણ્યું છે કે ઉર્જિત પટેલ જેવા એ પણ રાજીનામું આપી દીધું. સરકારના દબાણમાં અધિકારીઓ પણ કેવી રીતના કામ કરી શકે એ જો હુકમી સરકારની ભારતીય જનતા પાર્ટીની છે, ત્યારે આવનાર દિવસોમાં ચોક્કસ ભારતમાં ફેરફાર થવાનો છે, પરિવર્તન આવવાનું છે અને ગુજરાતથી એની શરૂઆત થઈ છે અને 5 રાજ્યોમાં પણ એનું થયું છે અને આવનારા દિવસોમાં લોકસભામાં પણ 19માં પણ કોંગ્રેસની જબરદસ્ત કમબેક થશે અને ભારતીય જનતા પાર્ટી જવાન થશે. હું જાણવા માંગીશ કે શું આ 2018ના પરિણામો જસદણની પેટા ચૂંટણી જે રાજ્યમાં આગામી સમયમાં આવી રહી છે તેના પર પડશે કે કેમ, અને ખાસ 2019 લોકસભાની ચૂંટણી ઉપર કઈ રીતના પ્રભાવ આના પડી શકે છે? જસદણની ચૂંટણી છે એ જસદણ ચૂંટણી અમે જીતી ગયા છીએ, કારણ કે જે રીતે બાવળિયાજી આવ્યા છે અને જે રીતે પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે અને આખી કોંગ્રેસ પાર્ટી, આખી કોંગ્રેસ પાર્ટી જ્યારે જસદણ પહોંચી છે ત્યારે જસદણની પેટા ચૂંટણી 100% જીતવાના છીએ અને એ જસદણની ચૂંટણી જીતવાના છે. પણ હવે આજે પરિણામો આવ્યા છે કોંગ્રેસ પાર્ટીના 5 રાજ્યોમાં, એની પણ અસર જોરદાર થવાની છે અને કોંગ્રેસ સ્પષ્ટ બહુમતીથી જીતવાની છે. બિલકુલ, ખૂબ જ મહત્વની બાબત છે કે જ્યારે આ ચર્ચા આપણે કરી રહ્યા છીએ કે 5 રાજ્યોનું આ મહાસંગ્રામ યોજાઈ રહ્યું છે જેનામાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, તેલંગાણા, છત્તીસગઢ અને મિઝોરામ આ 5 રાજ્યોના પરિણામો ધીમી ગતિએ આપણી સામે આવી રહ્યા છે. ક્યાંક ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી રહી છે તો ક્યાંક મોઢું મીઠું કરાવીને આ ઉજવણીના ભાગરૂપે આ સમગ્ર દ્રશ્યો સામે આવી રહ્યા છે. આજે ફક્ત આ 5 રાજ્યોમાં જ નહીં પરંતુ દેશભરમાં જાણે ચૂંટણીના બાદનો જે માહોલ છે કે જીતનો માહોલ છે ક્યાંક અભિવ્યક્તિ દર્શાવવામાં આવી રહી છે. અને ખાસ જે ખેડૂતોના દેવા માફી મુદ્દે રાજકારણ રમાઈ રહ્યું છે કે કેમ, આવા અનેક મુદ્દાઓ છે કે જેના પર આજે ચર્ચા કરવી જરૂરી બની રહે છે. કયા આધાર પર આજે પ્રજાએ પોતાનું મતદાન કર્યું ત્યારબાદની આ પ્રક્રિયાઓ સામે આવી, આ પ્રક્રિયા હેઠળ જ્યારે આપણી આ ચર્ચા છે કે જેનામાં ખાસ બાબત છે, જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે 5 રાજ્યોનું મહાસંગ્રામ જેનામાં રાજસ્થાનમાં પણ હાલ કોંગ્રેસ પાર્ટી લીડ કરતી દેખાઈ રહી છે, જ્યારે છત્તીસગઢની વાત આવે, ખાસ છત્તીસગઢ અને મધ્યપ્રદેશ ઉપર નજર રહેલી છે કે મધ્યપ્રદેશમાં પણ ભારતીય જનતા પાર્ટી પોતાની સરસાઈ મેળવી રહ્યો છે. જોકે આજે જે ચર્ચા છે કે તેલંગાણામાં પણ TRS દ્વારા સરસાઈ દર્શાવવામાં આવી રહી છે, 85 જગ્યાઓ પર પોતાનું વ્યક્તિત્વ દર્શાવવામાં આવી રહ્યું છે. રાજસ્થાનનો રણસંગ્રામ હોય, મધ્યપ્રદેશનો હોય, તેલંગાણાનો હોય, આ સમગ્ર બાબતોની ચર્ચામાં જ્યારે આપણે જોડાઈ રહ્યા છીએ ત્યારે મારો પ્રશ્ન મયંકજી આપને રહેશે કે આજે આ ઓવરઓલ એક આપણે કન્ફ્લિક્ટ આપણે જો આપવું હોય આ સમગ્ર ચર્ચાનું, તો કયા દિશામાં આ 5 રાજ્યોના પરિણામો આગળ વધી રહ્યા છે અને રાજકીય વિશ્લેષક તરીકે, એક વરિષ્ઠ પત્રકાર તરીકે આપને શું લાગે છે કે આવી પરિસ્થિતિમાં આગામી સમયમાં કઈ રીતના સમીકરણો સામે આવી શકે છે? 5 રાજ્યોના પરિણામો આપણે જોઈએ તો જે આપણે ટ્રેન્ડ અત્યાર સુધીમાં જે જોવા મળી રહ્યા છે, ભલે એ આખરી નથી પરંતુ એ નિર્ધારિત તો જરૂર છે કે ભાજપને જરાય ફાયદો થયો નથી આમાં. એ બહુ એક સ્પષ્ટ એક લાઇનનો મેસેજ સ્પષ્ટ થયો છે. અને જે પ્રકારના એક્ઝિટ પોલના જે તારણો આવ્યા હતા
એ એક્ઝિટ પોલના તારણો સાચા ઠરી રહ્યા છે અને ભાજપને ફાયદો થયો નથી. કોંગ્રેસને નવું જીવતદાન મળ્યું છે. કોંગ્રેસ કર્ણાટક પછી સતત જીતની તરફ એ પોતે એ સિંગલ લાર્જેસ્ટ પાર્ટી તરીકે પણ ખૂબ જ આગળ વધી રહી છે. મધ્યપ્રદેશમાં અત્યારે કટોકટ જાય છે. બંનેની બેઠકોનો જે ટ્રેન્ડ છે એમાં કોઈ ફરક નથી. એક બે બેઠકોનો ઉપર ચઢ ઉતર થઈ રહી છે. એ રીતે જોતાં કસોકસ થઈ રહી છે. એટલે કે ભાજપને આ પાંચે પાંચ ચૂંટણીઓ ફળી નથી, બહુ સ્પષ્ટ થયું છે. કોંગ્રેસને સંપૂર્ણ રીતે ફળી છે એવું ના કહેવાય, પણ અંશત જરૂર ફળી છે. મિઝોરમમાં સત્તા ગુમાવી છે, તો છત્તીસગઢમાં જોરદાર રીતે સત્તા હાંસલ કરી છે અને રાજસ્થાનમાં પણ એ સત્તા હાંસલ કરવા તરફ બહુ ઝડપથી મજબૂત રીતે આગળ વધતી જાય છે. અને રહી વાત તેલંગાણા તો આખો મામલો જ જુદો હતો. એટલે તેલંગાણાની અંદર ચંદ્રશેખર રાવ પોતાની સત્તા બરકરાર રાખી શક્યા છે, પોતાનું શાસન જાળવી શક્યા છે, એ એમને ક્રેડિટ મૂટી જાય છે, એમનું કામગીરી છે. અને એ આખો મામલો જુદો છે. હવે આ બધી પરિસ્થિતિ પ્રમાણે જોઈએ તો 2019ની ચૂંટણી જો ભાજપે લડવી હશે સારી રીતે અને જીતવા માટે લડવી હશે તો અત્યારની તેની જે નીતિઓ છે એમાં પાયાનો ફેરફાર કરવો પડશે. લોકોની વિશ્વાસ જલ્દી હાંસલ થાય એવા પ્રકારના અનેક પગલાં ભરવા પડશે, અનેક મોરચે પગલાં ભરવા પડશે અને એમાં પણ ખાસ કરીને આર્થિક મોરચે પગલાં ભરવા પડશે. કારણ કે લોકો દેશમાં ગમે તે સ્થિતિ હોય, પોતાના ઘરમાં જો લોકોને શાંતિ હશે ને, પોતાના ખિસ્સા વ્યવસ્થિત રહેશે ને, તો લોકોને કોઈ બીજી પડી નથી, લોકોને પોતાની પડી છે. પરંતુ એને એવું લાગશે કે આ હવે હેરાન થઈ રહ્યા છે, તો પછી ભાજપ હોય કે કોંગ્રેસ હોય, જે પાર્ટીની સામે નહીં રાષ્ટ્રીય સ્તરે જે પ્રકારનું મહાગઠબંધન રચવાની દિશામાં આગળ વધવામાં આવી રહ્યું છે એ જોતા ભાજપ માટે આ ચૂંટણી પરિણામોએ જોરદાર મોટો પડકાર ઉભો કરી દીધો છે. એટલે કે એને જલ્દીથી એનો સામનો કરવો કપરો છે. છેલ્લા કેટલાક સમયથી જે પ્રકારનો ટ્રેન્ડ દેશમાં ચાલી રહ્યો હતો, સોશિયલ મીડિયા જે આજકાલ ખૂબ જ પ્રચલિત છે અને ઘેર બધા જ લોકો એનો ઉપયોગ કરતા થઈ ગયેલા છે અને લોકો એમાં પોતાના અભિપ્રાયો વ્યક્ત કરતા થઈ રહ્યા છે, એમાં જોયું કે અત્યાર સુધીમાં કદી ન હોય એવા પ્રકારનો લોકોએ પોતાના સીધા આડકતરી રીતના અભિપ્રાયો વ્યક્ત કર્યા છે. એ જોતા જો 5 રાજ્યોની ચૂંટણી યોજાઈ તે પહેલાથી થોડુંક જો બરાબર જોવામાં આવ્યું હોત તો કદાચ આવા પરિણામો ન આવ્યા હોત એવું પણ હું ચોક્કસ કહી શકું. આમ છતાં રાજ્યની વિધાનસભાની ચૂંટણી એ બહુ અઢી લાખ મતદારો માટેની એક કન્સ્ટિટ્યુઅન્સી હોય છે અને એમાં જીતના માર્જિન હોય છે એ પણ બહુ મર્યાદિત હોય છે. એની સામે 7 જેટલી વિધાનસભાની બેઠકો ભેગી કર્યાથી 1 લોકસભાની બેઠક બનતી હોય છે અને એના ઇસ્યુ જુદા હોય છે, એને માટેના લક્ષ્યાંકો જુદા હોય છે, એ લડનારી ટીમ પણ જુદી હોય છે, એના બોલિંગની પેટર્ન જુદી હોય છે, એની પીચ જુદી હોય છે, એનો માહોલ જુદો હોય છે. એટલે કે આપણે આવી આશા જરૂર રાખીએ કે 2019ની ચૂંટણીની આ સેમિફાઇનલ ભલે કહેવાય, પરંતુ સેમિફાઇનલમાં ખેલાનારા ખેલાડીઓ કરતાં જે ફાઇનલમાં આવશે એ મોટા ધુરંધર બધા આવશે અને બરાબર રીતે પુનરાવર્તન થશે કે પરિવર્તન થશે કે એ તો સમય કહેશે, પરંતુ ભારતની પ્રજા હવે ખૂબ જ જાગૃત બની ગઈ છે કે પોતાનું લક્ષ્ય ક્યાં છે, પોતાનું હિત ક્યાં છે એ સમજી શકે છે અને એ પસંદ કરે છે. બિલકુલ બિલકુલ. ભૂષણજી, મયંકજી, આપ બંને અમારી સાથે આ ચર્ચામાં જોડાયા. તદુપરાંત ગાંધીનગરથી સૂર્યસિંહ ડાભીનો સંપર્ક તૂટી જવા પામ્યો છે, પરંતુ તેમનો પણ ખૂબ ખૂબ આભાર. સમયની મર્યાદા નડતા હાલ અહીંયા જ રોકાઈએ છીએ અને લઈએ છીએ એક નાનકડો વિરામ. પરંતુ આ રુઝાન કઈ પાર્ટીને બનાવે છે સુકાન અને કયા પાર્ટીને સુકાન સોંપે છે તે જોવાનું રહેશે. આપ બન્યા રહો નિર્માણ ન્યૂઝની સાથે.